પડેલ પાણીનું કોણ ધારે મરી પાવાની દીવી શિવાય રતા પડેલ પાણીનું કોઈ લાગ્યો એ લાગ મને મરી અને બેટા જો ગામડા નો રસાવી દઉં ને તીર્થ મારા દેવા રાજાના દુબળા ભાગને આવ્યું દુબળની દીવી ખોટી પડું હો મરી હૈયાલી એ હાલ મારા મારા રુદિયા નારા મારા બાપ દેવા રાજાના ગામડા અત્યારે એક મસીને 2000 ભાઈઓ પણ એ પ્રતાપ મારા બાપ દેવા રાજાની ગરીબીનો છે અને એ ગરીબી કદાચ પણ પાવાની દેવીને બતાવે પણ બેટા જો એ ગરીબીનો હિસાબ જવા દઉં ને તિરુમલ દેવા રાજાની દેવીને મને ખોટ લાગી રહ્યો કોઈ લાગ્યો લાગ માને મારી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ માને અને જો હાડા ત્રણ ડગલા જો હટવા દઉં ને પીરી મને બાપ લખરાજની દીવી મને પારા કરીને જગતમાં ખોટ લાગે અરે તું મને જાણી કોઈ હેરું માને ભલે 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 મારા દાદા પપ્પાના પૂજે મારા દાદા પપ્પાના પૂજે જય હો મારો હારેલ પાનિયાનો હિસાબ મારા દાદા જીવાની મારા બાપ જીવાના ધીગાણા તુલસી ગુડી આતન વાલી મારા બાપ પોપટવા ગાલું પડ્યું પાલું પડ્યું
પોપટ વાઘાનું કોઈનું પાન્યું જીવાની દીવીને મને પાવાની દીવીને માલુમ છે આમાં ગામની જગ્યામાં છે બરા પોપટ વાઘાનો તો વ્યવહાર જવા દઉં અને દુબરું પાણી જો ફલવાર રેઠું મેલું ને એટલે મને જીવલાની દીવીને મને પોપટ વાઘાની દીવીને મને ખોઈ વસ્તી છે હાલાતની વસ્તીઓ એ હાલાતની વસ્તીનો ધણી મારા બાપ પોપટ વાઘાની દીવી બોલે રે વાદે એ લુકાવતી નહીં જગતને રાજી કરાવતી નહીં મને દુબરાનું ધણી બને કોણ બેટા મારી વસ્તી કદાચ એક માળાના મોતીડા બને મારી જીવનની દીવી હામો મારી પોપટ વાઘાની દીવી હામો તાર રાખે અને બેટા જો તાર તૂટવા દઉં અને મારી વસ્તીનો જો ભાવ તૂટવા દઉં ને મારી જીવનની દીવીને મને ખોટ લાગી જાય ભાઈ દીવરી વસ્તીનું આહુડું જો ધરતી માથે પડવા દો અને મારા પહોળા માથે કોઈ હેરું માંડે બેઠા અને જો હેરુનું વજાયણું જવા દઉં ને મને દાબલા જીવલેની દીવીને મને માકા પોપટની દીવીને મને ખોટ લાગી જાય મારા દાદા અખરાજની મારા બાપ અખરાજની હૈરૂની મારા બાપ દીતમાલ કૃષ્ણની દીવી મારા બાપ દીતમાલ કૃષ્ણની મારી વડી દીવી મારી મા વિહરી મારા બાપ અખરાજની હૈરૂની અરે એ મારી વીર બધાઈ મારી વડી દીવી મારી મા વિહો બધા અખરાજની દેવી સૌ જીતમાં કરશનની દેવીઓ અને મારી વસ્તી કદાચ દેહ વધીની વાટે જાય અને બેટા જો 80 વર્ષની ડોહરડી મળી અને જો ગોવાળી ન કરું મારા બાપ ખોડવાની દીવી
મારા દાદા ખોળવા એ કોઈ જેથી મારો બાપ રાજો મારી મા ભાણી હુલ્લામાં ઉતારો લઈને આવ્યા ને સીમાને હુલ્લો ઉતાર્યો પણ માથે દુઃખ એવું પડ્યું પણ તે જોડિયાના રખાઈ આશરો આપ્યો તો વાહ ભાઈઓએ દેવીના ભાગલા પાડી નાખ્યા અને હમાસર મોકલા રાજા તારો ભાગલો પેટલી માથે પડ્યો છે લઈ જા પણ વિશ્વાસી જાણવું એ કઈ જાણવું અને મારા દાદા ખોળવાની દેવી મારા દાદા રૂપાની દેવી હમા બેટા એક દીજો જોડિયાની જગ્યા માથે મારા એકલ રાજાનો તો બગીચો નો વસાવી દઉં અને મારા ખોળવા કોઈને બેટા જો તારા ઘર બગીચો નો રોપું ને તેની મને દાદા રૂપાની દીવીને મને ખોળવાની દીવીને મને ખોળ લાગે હો આમળે કર્મા રાખને લાજ ન વગણ તારો નાનો બા મારો ખોળવો એકલ છે ને પણ જે કુપર વેલની મારી પાસે કુપર ફૂટે એ બેટા જો મારા ખોળવાનો બગીચો નો રસાવી દઉં અને તૂટેલો વેલો હાથી નો દઉં ને તેથી મને ખોડિયાલ ને ખોટ લાગે હા મળે જહો અહીંયા ભુવા માથે ઉડાડો સમજે ખરેખર ભાઈ સાયર વિના દિવેર આવે નહીં વેર વિના મોતીલા મળે બા સાયર વિના વેર નો આવે વેર વિના મોતી ના મળે અને જ્યાં મોતીલા નો મળે ને આ તો ધરોરિયા છે ને હા ધુણાવા તો પડે ને બાબા ખરેખર ભાઈ સમયની વાતો છે ભાઈ અત્યારે સમય એવો છે આગળ દુઃખ હતું આપણા ગઈઢાઓ માથે દુઃખ હતું સંકટ હતું એની પાસે ધન ઓછું હતું પણ એની પાસે ધર્મની મૂડી જબરી હતી અત્યારે આપણી પાસે ધન થયું પણ ધર્મની મૂડી આપણે ઓછી કરી ભાઈ દેવી શું છે વડવાનો વ્યવહાર શું છે ક્યાં જઈ વાતો કરવી ભલા માણસ મારા બાપાએ દુધમલની દેવી ભવાની દેવી
સરોવરની પારું આ મારી વસનાની બેઠકું દાદા ના થા નરસિંહ બાબા ના થા નરસિંહ પણ અહીંયા ભાવ થાય અને અહીંયા કદાચ મારા બાપ રતા માણકીની દેવી હોનાના મૂળે જમતી હોય મારા બાપ નાથા નરસિંહની દેવીને હાથ કરે અને બેટા જો મારી નાચનો કપોરો જો હુનો પડવા દઉં ને એ મને નાથા નરસિંહની દેવી મને ખોઈ ઝોલો લીધી નહીં મારી નાચમાં જામ રખ પડવા દીધી નહીં પણ નાથા નરસિંહની દેવીને એક ફેરે બોલાવે અને બેટા જો પથરી ખાનાનો જો જવાબ ન દઉં ને દિન મને નાથા નરસિંહની દેવીને મને ખોઈ લાગી જાય હો દાસના ભગવાન ભેખની દેવી મરબા અમર દાસની લાલ કાવડી મરી માં પરમાની એ પળાયુની દેવી મર દાદા અમર દાસના ભગવાન ભેખની ધન દોલત ખાતું નહીં હો પણ એક શેર માટીની ખોટ હતી ભલે કે માયા ધન દોલત રૂપિયા તો હામરીએ ક્યાં તારી કઈ માંગ્યા છે પણ મારી એક શેર માટીની ખોટ નો ભાગી ને મને હામરીયા ગયા પછી તારો દીવો કરે આયું કોઈ નહીં અને ભગવો પેલી હાલી નીકળ્યા ને તઈ મારી માં પૈરમાએ કાપડાની કહ છોડીને પડાઈ કરી દીધો એ બેટા કોઈ વાર વઘારિયા કુંડનો 100 મહિનાનું સ્વરૂપ પણ હામર દાસની દેવી મને હકદડીને હાથ કરે અને બેટા જો આવીને ઊભી ન રહું ને તું મને હકદડીને ખોટ લાગી જાય હો જાજા હરખે જાજા ભાવ્યા વસ્તીનો કડુકો ખાવા આવી છે રસિકિયાને પરવીણિયાને કદાચ તારામાંથી ભાવ થાય અને અત્યારે તો એ કોનાના મૂળે બેઠી છો મારી પાવાની દેવી મારા બાપ હતા માણકીની દેવી બેટા કદાચ મારી વસ્તીનો જો ભાવ ખૂટવા દઉં અને મારી વસ્તી હાથ કરે અને જો ઘડી ઘડીની જો ખબરું ન લઉં ને એ તારી મને બાપા માણકીની દેવીને મને ખોઈ લાગી ગયો
પિયા મળે ઇનસે મળી જહો